એ ઓલા હસલા બેઠા એમ સાયરનો લાગે સાયર ને કાંઠે હસલા બેઠા હોય સાયર હોય ને રોડો લાગે એ મારી નાય રાહુલભાઈ જગતમાં કહેવત છે કે પંખીડાનો મેળો એક ઝાડ બેઠો ઘડીક વાર કરશો નહીં કોઈ કલેશ હમણે તમારો મારો સૂરજ ઉગી જાય કાલે તમે ક્યાંય છો હું ક્યાંય ખબર નથી પણ આજે આ સાયરનો કાંઠો જોઈ મારી નાયત મારી ગંગા આવી છે પણ બાપ મારી રૂઠેને કોણ મનાવે મારી રૂઠેને કોણ મનાવે આને મનાવા એવા રાયને સમજાવા મારા જાણવા જોઈને પાખેલા ભોય પડવા દેતી મારી સોટીલાની સિધુડી તલવારી જા એ મારી વસ્તીનું કોઈ મંદિર કોઈ વેગળું જાજ આવે અને મને સંદ્રા બેલાની દિલમાં સિધુડીને હાથ કરે અને મંદિર વેગળું જાજ લઈ જઈને કદાચ જો હીરની દોરી જો તૂટવા દઉં ને એ તો મને સિધુડીને ખોટ લાગી જાય ભાઈ ખોટ લાગી જાય ભાઈ मरी जादू मरी पाग ढोलिया स्वागनी दिल मरी जगतनी मालिक शोकनी मालिक पर कदाच खाली कर दियो मैंने અને ખાલા કાંડિયાની માલિક પર જો હવા વેગની નાગણી બની જો રૂપિયા જેવડી ફેર નો માંડી દઉં તો મને મેળવીને મને ખોટ લાગી જશે બાપ
મરશું સુખના સગાથી તો હવ બને પણ જેદી ગરીબ હોય ને એનો સંગાથી તો મારી બેરી અને મારી મૂર્તિ સિવાય કોણ બને પણ મળે નજરો માંડ મરી બોત ગઈ મરી થોડી રહી એ મરી દીવી તારા સાતના મહાણી આવે ને કદાચ મને બુટડી ને કદાચ ટકોરો માર અને તારા સબડા પેટનું બટા ઠેબુ માર અને સાચી જિંદગી જો બટા ક્ષેત્રમાં જો વાતું કરું અને તારા સાતના મહાણી જો હુના નો કરું ને તેથી મને મેરિયાની મને બુટડી ને મને ખોટ લાગે ભાઈ મારી પાસે મને બૂટ ને કદાચ ટકોરો મારે કદાચ મારી વસ્તુનું કદાચ ઓશિયાર વાહણું પડે અને કદાચ હું બૂટડી આવી જો ઊભી ન રહું અને કદાચ 80 વર્ષની જો ડોલી બની ખબરું કાઢવા ન આવું ને એ તેથી મને મેરીને મને બૂટ ને મને ખોટ લાગે ભાઈ મને ખોટ લાગે ભાઈ મને નાચનો ભાવ તોડતી
પેથિયાએ 42 વરા લગી બ્રહ્મચારી ભક્તિ તો મારી ધાવડીની કરી દીધી. પણ સમયે ભાઈઓ ઉઠી ગયા, હગા ઉઠી ગયા અને પેથિયાના આંખની મારી પરથી સોતારા આહુડા પડી ગયા. તેર મારી ધાવડી આવીને ઘેર કરાઈ દે. પેથિયા બેટા શું હોશિયારો બની ગયો છો, પણ તારી 42 વરાની જડબડું થઈ ગઈ. પણ 42 વરે જો 16 વરાની કુંડળી આરે પૈડાવી તારો જાતો વૈષ્ણો રાખો ને તો તમારે પેથિયાની ધાવડીને ખોટ લાગી જાય ભાઈ, ખોટ લાગી જાય ભાઈ. અને મારી નાઈટ પર હવે સુરતા રાખે બધા. અને જો સાઈના ભવાની જો કબૂનો નો દઉં ને એ તો મને પીઠને મને ખોટ લાગી જાય. ઓ ખોટ લાગી જાય. ઓ ડુબડું પાડ્યું આવે અને જો ડુબડું પાડ્યું જોઈને મારી નાચની મારી પાસે છોકરીઓ હતી ઊભી રહું ને એ તો મને આદિના કઠાડી જોઈને મને પીછળને મને સારો સારી લાગી દેવો, મને સારો સારી લાગી દેવો. મારા દાદા તરસીનો ડુબર બાગલો મારી બાપિયાના ગુડ બાગલાની દીવી તન બનાવો, તન બનાવો. મરો રાતનો ધણી તને ઝાડવું હોય એને સારે દેશોના વાવ હોય ભાઈ. પણ બટાઈ જઈ ગયા માથે એ ત્રણ પાડાનો ધર્મડું માર્યું ને અને જુગ જાય જુગનો પાયો જાય અને મારી પેટલીની જો પોટ ફૂટવા દો તો મને દાદા દર્શન દઈ દે. મને સોશિયલી મને સાવજે કોઈ લાગી ભાઈ.
માથું કર્યું મેરું સમાન રે રે બડી શાક તો બડી અસલ સુગની ઓલા દસડે મૈલો જગડા જતી છે અરે અમારી છોટી નાના કામની પણ ખેલવા ખાંડાના તારે ખે મારી જેની ખાંડની વાસણા ગામનો ગૌધણ વાળી જાતના તેથી મારા સોલંકી વીર વસરાજને એક જુવો કીધો છે ભાઈ મને ગમે છે પડાળા પાથલા કાપી રે ધજા ધર્મની તાંદી રે બેને હોલ બાલે તું સાથે લઈને વેલો આવજે રે પડાણાથી વાસણો આવે રે પડાણાથી દુખિયો સમય હોય ઓરતો તો ખેદી થાય દેવી માથે દાંતે ફોડવા જેથી દાણો નો ની અંગને માલિકા જેથી હારું વસ્ત્ર નો ની એવી ગરીબ પરિસ્થિતિ એક દી મારા પેથિયાની હતી ભાઈ ભાઈઓ બોરા હોય પણ ભાઈઓમાં ભાવ ન હોય તો ભાઈઓ નકામા હગું તો દુનિયાનું હોય પણ હગામાં હગવટ ન હોય તો હગું નકામું ભાઈ એવી રીતે રૂપિયા વાળા હોય ને રૂપિયા વાળા એનું હગું રૂપિયા વાળું હોય ઓલા પેથિયાની જેથી ગરીબ પરિસ્થિતિ હતી દાંતે ફોડવા જાણો નતો અમને મારી પાસે સારું વસ્ત્ર હતું ને તેથી એના ભાઈઓએ કીધું હતું એટલે આપણા હગાવાળા રૂપિયાવાળા આપણી બેઠકમાં પેથીઓ હારો ન લાગે પેથીને આપણે જોતો નથી એને કાઢી નાખવો પણ તેથી મારી આવડી આવીને બોલી બટા મારા પેથિયા તારું કરે
એવી તમારી ગરીબીનો કોઈ ગરીબ ભાગલો હોય વિધાના કદાચ જો લેખને માલિકા બટા મેઘ મારમાં જો પાસી પડું હાલા મારા ફેફિયા ઉમેડા છોડી બટા રાકડા કલરની ધાર માથે કદાચ હાલ કદાચ મારી ફેફિયાની ધાવડીનો કદાચ જો જ્યાં લગી ધાવડીનું નામ લીએ ત્યાં લગી ફેફિયા તારું અમાર નામ ન રાખું ને એ તારી મને ધાવડીને મને કોઈ જોજે જા કોઈ જોજે જા આવશે અને લાભભાઈ સમજો કાંઈક કાયદો છે ને એટલે વાત કરવાની મજા આવે એનું કારણ અમે ભાઈ લગભગ તમારા હાથમાં લગભગ આ બધા આ છે એ અમારા ઘરના છે બધા મારા બાપુએ ખૂબ આ બધા ભેગું ખૂબ ઉગાડ્યું તમારા હારા પ્રતાપ આશીર્વાદ અત્યારે અમારા ભાઈની હારા પ્રતાપ 99 માહિતી દેવીના છે ભાઈ પણ અહીંયાથી અમારા લાભભાઈજીને ખબર પડે સૂરની માલિકા અહીંથી ગાવું હોય ને તો હાથમાં કોઠે હબાત આવે એમને ન કહેવાય ભાઈ દુઃખની માલિકા કોક એવો હાથમાં પસાર થઈ ગયો દેવી ભાઈ હાથા હાલાથી ગાવું પડે એમને દેવી ન આવે જેથી કડીની કંસારીની માલિકા નાથ્યું નવલિયો છે ને એક 7 વર્ષનો બાળો એક 9 વર્ષનો બાળો ગામની માલિકાથી મારી મેરડીનો ઈ પાવલી આઠાના માંગીને આવે એમાંથી મારી મેરડીનો ગુગર ગાંઠિયો લઈ મારી મેરડીને હવન કરતા જેથી લોચર નો ખેંચી લેવું ને એ તેરી મને ખુડા કન્યાની નાગણી મને મેરડી નો ખોટ ખોટે જા ખોટ ખોટે જા જય હો મારો મીઠડો મેરા મારો મીઠડો મેરા એ મારો મીઠડો મેરા કારણ જગતમાં નીલ ધણ્યો હું તો જન નીંદરે જન પેટ ભરા કામ મરના નણધણિયો હું તો જન નિદર ભર્યો જન પેટ ભરાના કામ ઝાડ વાળાને નહીં તો મરણો લાગે કરણ જેના ભાઈઓની હગાની દેવી કહી સતના માર્ગે આવ્યું હોય તો પેલા દુઃખ છે ભાઈ કરણ જીયા નમ તું જોખે યગરાજ દાદા હોય જીયા નમ તું જોઈખું ભાઈઓની માલિકા હગાની માલિકા
ભલા માણા જો માણા સામે બાયું સડાવી તો માણાને ખોટું લાગતું હોય તો આખું કારણ આ મજા પડું કાય નથી આ પડું આપણે તો ખાલી વ્યાજ છીએ બાકી હાસી કમાય તો આપણા વડવા કરી ગયા આ બધું કોણ છે ને આપણા વડવાવે જેને ભૂખું વૈઠી છે રે મારી છોટીને દેવી દીધો બધી માયા મેલી દેતીની માયા મેલતીની માયા મેલી દેતી તારી માયા મેલી અને બટા હારા હોય ને હારાના ગાડીમાં હોવ બે પણ બટા જો ભાગલની ગાડી છે જો હટી ઊભી રહું ને તો મને સોટલી સામને ખોટ લગે ભાઈ ખોટ લગે ભાઈ પતે રાજાને મારી ગજબ પાવાની કારુણી હોય ને કે છે બધા સમય આવે ને અને તેથી હું પાવાની દેવી તને દર્શન દેવા આવીશ પણ મને ઓળખી લેજે અને આપણે કારા માથાના માનવી છે ધર્મને ન ઓળખી હતી છાપાનેરની માલિપા હોનાની હેલ ઉપાડી મારી પાવાની દેવી દીધી ચાર સોપને રમવા ગઈ પતે રાજાએ આવી અને મારી દેવીનો દેવી શેરડો ચાલી લીધો કમા કમા બરા પતે તરા દુઈલા દુ લપવાલી ને મન કારુણી ને હો મારી ધાવડી આવીને ગયો મારા દેખ્યા મને મુઠી જાર જમાન કીધી દેખી હોય કેવા મને મળી મારે દાંતે ફળવા દાણો નબળે હાલની માલિપાર હારું વસ્ત્ર નબળે મારી ધાવડી ક્યાંથી જમાન દીદી મારી ધાવડીએ કીધું બટા આ તારે ગામત્રે જવાની પછેડી કેતા જે બાનાની માલિપાર લોબડી આવી
અરુ કાકા પસેડી છેલ્લે અડાળે મેકવાનો સમય આવ્યો છે. સમય કેવો હોય છે પણ બાપ વધી જાય બધા અને મારી વસ્તી કદાચ હાથ કરે અને કુજડી વારો વરાકડો લાવી અને મારી વસ્તી માથે જો મેઘા ડમરનો છાયો ન કરું ને તો મને પેથીની ધાવડી કોટ લાગી જાય કોટ લાગી જાય. કંકુડીના જોહરની મારી ધાવડી તલવારી મરવાગલવાળાનો એ ધણી મરવાગલવાળાનો મરી હાકરિયા ટોડાની દેવી મરી વડિયા દિયા ગરી તનવાની જેવ તનવારી જેવ મરી પાટડીના જરુખાની દેવી એ મરી દિયા દિયા દરી તનવારી અરે મરો હવી બેડાનો વસ્તી માથે બધા કોઈ વાસો કોઈ વાદીડો અને કોઈ કામણ ગારો કદાચ કામણ કરે અને જો ઘૂંટનો સીમાડો ટકવા દઉં ને તો તમને વડી આડિયા શક્તિ ખોઈ નાખી દે ભાઈ. સુખ જાળવે મારી ખાનકી વાળી મારી મેલડી બેઠી છે પણ સુખ જાળવે બેટા કોઈ તારા હાળા તંજીના કદાચ મળા આવે અને કદાચ મને ખાનકી વાળી કદાચ મને મેલડીને કદાચ ટકોરો માર અને સગતની માલીમાં બેટા તારા હાળા તંજીના જો મળા બેઠા ન કરું ને
એ તેની મને ખાનકી વાળી મને મેળવીને ખોટ લાગે ભાઈ મેળવીને ખોટ લાગે ભાઈ મરોડ બાપનો માવતા એ અમારી ખાનકી વારી મેલડી સલવારી સલવારી તને મનાવતા મનાવતા મારી દેવી અંબાલા વડવા મારી દેવી મંદિરની હાયલા દિયા હાયલા દિયા તને મનાવતા મનાવતા અમારા વડવા તો મારી ખાનકી વાળી મેલડી હાલી નીકળ્યા પણ મરતા મરતા મારી મેલડી તારું નામ દેતા ગયા પણ બરોબર ગયા મારી ખાનકી વાળી મેલડી માટે ભરોસો રાખજો બેટા અને બધા કદાચ જો માર કરજો મારી નો નાખું તો મને રૂડિયાની મને મેળવીને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ ભલો મારી ભલો મરવરતિયાના મનના વરતા મરી દુનિયાની મેલડી સિવાય કોણ પૂરા કરે કોણ પૂરા કરે હે મરવરતિયા બધા તારા શસ્ત્ર રોવાની મલિપા હું રૂડિયા નાખની મેલડી આવી અને બધા જો નો થવાની વાતો નો કરી દઉં ને એ તને મને ફૂટના જોગ જાણવા મને ખાનકી વાળી આરામ થઈ જાય ઓ આરામ થઈ જાય ઓ
મારો મધરી રાતનો મોઘો ભાઈ મધુરી રાતનો હોકારીઓ દેવીને કેમ કીધો જેના ગામની બારે સીમાડાની માલીબા સાજન છાપરાની માલીબા એકલા પૈડા અણકુણા પાડતા હોય રાત વાગે મધુરી રાતે દેવી સિવાય કોઈ નો સાંભળે ભાઈ મારી દરિયાના લોટની દેવી મળે બધા સગત નો સાંભળે કાકા નો સાંભળે કટલ નો સાંભળે પ્રસિદ્ધિ મારી વસ્તી માં કોઈ દુખડો કદાચ સમય પડે કદાચ મને હોમીડાના શાળ સંસારની દેવી મને સિંધુડીને કદાચ ટકોરો માય બટા રાજ ભાંગી મધરી રાતે કદાચ 80 વર્ષની ડોહલી બની હાથ છાપડાથી લાકડી લઈ તમારી વસ્તીની જો ખબરો કાઢવા ન આવું ને તેથી મને દરિયાના લોટની દેવી મને લોટ લાગે ભાઈ મારી ગરીબ વસ્તીનું કોઈ મતરીએ નાવડું લઈ જજો હીરની દોરીઓ તૂટવા દઉં ને તેથી મને દરિયાના લોટની દેવીને મને ખોટ લાગે ભાઈ મારી સગમાલિયા પુત્રિયા પવાલી જેદી જગમાલિયો ટોપના મોરસો બંધાડ્યો ને ભાઈ તેથી મારી મેરડી આવીને ઉભરી હતી બટા હવા વેતનો કદાચ તાવો વગાડ અને કદાચ હું મેરડી શીશોડો બાદ બની મારા જગમાલિયા લઈને હાલી નો નીકળું ને તેથી મને મેરડીને મને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ સાતું મહાણિયું તેથી મારી મેરડી આવીને ઉભી રહી બેટા મારી વસ્તી હોશિયાર આવું ના શું પાડો છો પણ એક દિવસ સમય જો રાતની રાવ સાંભળો અને કદાચ મારી વસ્તી વધે એમાં જાય પણ જો સચ્ચી ભમરી વાળો વાળા વેહલે ખબરું કાઢવા ન આવું મરદાદા મોતીનો એ પડેલ માગનો કાલ સવારે આ દુબળી વસ્તીનો મુઠ્ઠી ખાવા મોગો મહેમાન થવાનો છે મારી મેજરી ખોડિયા જોઈજો અરે મરો ગરીબ ભાગલો રે ઢો કે મેલતી ની મારા બાપ એ મોતીની દીવી
નથી માયાના જોર, નથી ભાઈઓના જોર, નથી હગાનું જોર, પણ ભેગા માથે અઢી પહુડા છે ને અને બઠા મારા વાગડ કુંડી માલિક જો કમીનો પડવા દઉં અને આ જગ્યા માથે મારી બાઈની વસ્તી આ જૂઠી વાપરે છે ને અડધો એનો મુરેનો હિસાબ કરી મારી બાઈના સંદર્ભે લેખનો લખાવી દઉં ને તો તમારે દાદા મોતી દેવી દેવી મને ખોડી ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ ગરવા જેવી ગાડી બનાવી છે અને બાવર કરીને નેદો ચડાયો ને મારી પાસે કારો ડાક પડવા દઉં તો દાદા મોટે દેવીને કોઈ ભાગે ભાઈ આ વસ્તીને ભાઈની માલિક પરથી ભાવ ઘટી ગયો તો તેથી લોધારા બની ગયા લાભનગરની જગ્યા માથે જેને ઓછું વાહું પડ્યું પડી આ જગત તો માયા મેલી દીધી જગતમાં અમારું રાખનું વાહું કોઈ લીધું ને તેની મારી મેલડી આવી બધી મારા સંસાર શું ઓળતો કરો બેટા પણ બટા જગ્યા માથે તડપડાનું ધરમડું માય અને બટા અઢી છે ને અને અઢીના એક બીજો આ જગ્યા માથે જો 52 વીઘાનો બગીચો નો કરું ને તો તમને દાદા મોકલી ને ઈમન મેલડી કોઈ થઈ જાય ઓ કોઈ થઈ જાય ઓ કદાચ આ જગ્યા માથે મારી નાઈટ આવી છે અને મારી નાઈટને જો હાચા મોતીનો સારો ન કરાવે અને જો સાઈના વરિયો ગકોનો નો દઉં તો મને સોચવાની દિલમાં સાવને કોઈ નથી રહ્યો સાવને કોઈ બે ચક્કર માલ્યો બે ચક્કર માલ્યો જેને માયરો માડી રોજો આયુ કોઈ મારી ફોડ ગયાય રોજો મારી હમતારી રોજો હલો બરાબર
ત્રણે ત્રણ જેલનું સંગાતા છે ભાઈ. આ હાસો ભાવ છે ભાઈ.